ઓલરેડી ઘણી ફેમ મળી ગઈ છે, તો અભિષેક જૈન, આઈ યુ નાઉ સ્કેર્ડ ઓફ ધ ફેમ ઓર બીંગ ફેમસ? I don't think I'm famous. I'm not an actor, so I'm not famous. એટલે તો અહીંયાથી સીધા આપણે વ્યા જાય કે તો એક્ટરને જે ફેમ મળે છે એના કરતાં ડિરેક્ટર હુ ઇઝ ધ ક્રિએટર ઓફ ધી આર્ટ, એક આઈ પર્સનલી બિલીવ કે રાઇટર અને ડિરેક્ટર આર ધ રિયલ ક્રિએટર. ઓબ્વિયસલી એક્ટર્સને ઇમોટ કરવું પડે, બટ અનલેસ અન્ટિલ રાઇટર એન્ડ ડિરેક્ટર આર ઓન ધ રાઇટ પેજ, તો ફિલ્મ ક્રિએટ કરવી ઇઝ સમથિંગ કે વિચ ઇઝ એન ઇમ્પોસિબલ ટાસ્ક. તો વાય ડોન્ટ ડિરેક્ટર્સ ઓર ધ રાઇટર્સ ગેટ એઝ મચ, એટલું ફેમ કેમ નથી મળતું જે બહુ એક્ટરને? સ્વાભાવિક છે, કારણ કે એક્ટર્સ આર ધ ફેસ ઓફ ધ સ્ટોરી. અને એવું નથી કે આ બંને જ રિયલ આર્ટિસ્ટ છે, બધા જ કોલેબોરેટિવલી એક આર્ટ ફોર્મને પરસ્યુ કરી રહ્યા છે. સો વન કેનોટ સે દેટ રાઇટર્સ આર ફેમસ ઓર directors are famous or should be famous or the actors are the only famous people. More than famous, let's just try to use the word celebrity, but not the right word, but celebrated people. So actors are celebrated, directors are celebrated, so they all have their own audiences and they all have their own bit of fame, the so-called fame, in their own bit of people that they are found in with. કારણ કે આપણે હોલિવૂડ ફિલ્મ્સ લઈએ કે ઇવન સાઉથ ઇન્ડસ્ટ્રી લઈએ, ત્યાં પિક્ચરો વેચાય છે એના ડિરેક્ટરના નામથી ઘણી ખરી, રાઈટ? ઓબ્વિયસલી એક્ટર્સના નામથી વેચાય છે, બટ એક્ટર્સે એ ફિલ્મમાં કામ આ ડિરેક્ટર માટે, રાઈટ, એને કામ કરવા માટે ગાંડા હોય, પેશનેટ હોય, રાઈટ? ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર એ હજી ક્યાંક લેકિંગ છે, ઓર મે બી સારા ડિરેક્ટર્સ બહુ હજી ગણતરી આપણે કરી શકીએ આંગળીના વેઢા ઉપર એવા જ છે. વોટ ડુ યુ થિંક? એટલે આમાં બે પ્રશ્નો છે કે ફોરેનમાં કે સાઉથમાં ફિલ્મો એક્ટર્સના નામે વેચાય છે, હિન્દીમાં પણ ફિલ્મો એક્ટર્સના નામે વેચાય છે, ગુજરાતીમાં પણ ફિલ્મો એક્ટર્સના નામે વેચાય છે. પણ એ તો બહુ ડબલ સ્વોર્ડ વાળી ઘટના છે, કારણ કે જો એક્ટરના નામે ન વેચાય તો ફિલ્મ સારી હોય તો શું કરવાનું, અને જો એક્ટરના નામે વેચાતી હોય અને ફિલ્મ ખરાબ હોય તો શું કરવાનું. એવું નથી હોતું. લોકો વાર્તાના કારણે ફિલ્મ જોવા જાય છે, અને એ વાર્તા જો એમને રિલેટેબલ લાગે, ટચ કરે, તો પછી એ ફિલ્મ ને માત્ર આર્ટિક્યુલેશન માટે જ લોકો સ્પોટ કરે છે કે આ એક્ટરના કારણે હું આ ફિલ્મ જોવા ગયો, બટ ઇનહેરન્ટલી એ વાર્તાના કારણે જ જાય છે. ઇફ ધી સ્ટોરી ડઝન્ટ એક્સાઇટ યુ, યુ વોન્ટ ગો ફોર અ ફિલ્મ. ઇવન ઇફ યુ ગો ફોર અ ફિલ્મ ઓનલી ઇન બાય ધ નેમ ઓફ ધી એક્ટર, ઘણી વખતે કદાચ તમને ડિસઅપોઇન્ટમેન્ટ પણ થાય, બટ આઈ થિંક ઇટ્સ ઓલ અબાઉટ ધ સ્ટોરી એન્ડ ઇટ્સ અબાઉટ ધી એફર્ટ દેટ એવરીવન પુટ્સ ઇન. ચલો એઝ અ ડિરેક્ટર તમને પૂછું, ઓર મોર દેન દેટ એઝ અ પ્રોડ્યુસર તમને પૂછું, રાઈટ? વેન યુ ગેટ અ ગુડ સ્ટોરી, તમારું પહેલું પ્રેફરન્સ બહુ જાણીતા માનીતા એક્ટરને લેવાનું હોય કે તમારે કોઈ નવા માણસ સાથે ટ્રાય કરવાનું હોય? અમે તો એકચ્યુઅલી બધા નવા સાથે ટ્રાય કર્યો છે. કેવી રીતે જયેશ બનાવી ત્યારે દિવ્યાંગ વોઝ નો વન. વેન વી વર મેકિંગ બે યાર, પ્રતિક એન્ડ દિવ્યાંગ, અગેન દિવ્યાંગ વોઝ રિલેટિવલી મોર known, but Pratik was not really known. When we made Wrong Side Raju, then Pratik was relatively known. But we have always worked with the right kind of people rather than the right kind of faces or the right kind of fame. ઓકે, સો તમારા માટે ધ ફર્સ્ટ પ્રેફરન્સ ઇઝ રાધર દેન એના ઇન્સ્ટાગ્રામ નંબર્સ અને ફોલોવર્સ જોવા કરતા? એ ગણિત એકચ્યુઅલી બહુ શું કહેવાય, ડિસીવિંગ હોઈ શકે છે, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં એ માણસની ફેમ જે છે કે એની પોપ્યુલારિટી જે છે એ ઇન્સ્ટાગ્રામના કારણે છે, એ માધ્યમના કારણે છે. પછી એ સિનેમાના માધ્યમને તમે એની સાથે ન જોડી શકો. અને બીજી બાજુ વી ફોલો વોટ ધ સ્ટોરી વોન્ટ્સ, રાધર ધ સ્ટોરી ટેલ્સ અસ. ઇટ્સ મોર ઓન અ સ્પિરિચ્યુઅલ લેવલ. વાર્તા એના ડિરેક્ટરને સિલેક્ટ કરે છે રાધર દેન અ ડિરેક્ટર સિલેક્ટિંગ ધ વાર્તા. વાર્તા એના એક્ટરને સિલેક્ટ કરે છે રાધર દેન ધી એક્ટર સિલેક્ટિંગ ધ વાર્તા. We all are in a big, this might sound disappointing, but we are all in a big misconception કે મેં આ વાર્તા બનાવી છે, કે મેં આ વાર્તામાં કામ કર્યું છે. વાર્તાએ તમને ચૂઝ કરી છે. વાર્તા એ નક્કી કર્યું છે કે તમે એમાં યોગ્ય ચહેરો હશો, કે તમે એમાં યોગ્ય ક્રિએટર હશો. તો એટલે આ મેં પર્સનલી ઘણા મૂવીઝમાં જોયું છે કે જ્યાં એમ કરતા હોય કે યાર
મારી પાસે વાર્તા સારી છે ને તો મારે એક એવો મોટો ફેસ જોઈએ જેથી કરીને હું આને આઈ કેન સેલ ઇટ મોર. કરેક્ટ, વિચ ઇઝ નોટ બેડ, વિચ ઇઝ નોટ રોંગ. કારણ કે તમને એવું લાગતું હોય કે આ વાર્તાની યોગ્યતા એક મોટા ઓડિયન્સ માટે છે, તો તમારે કદાચ એના માટે એક એવો ફેસ કે એવો એક્ટર જોઈએ જે તમને ઇઝી રીચ આપી શકે, વિચ ઇઝ નોટ રોંગ એટ ઓલ. તો મે બી ઇફ યુ ફાઇન્ડ સમવન કે જે નોટ દેટ વેરી નોન ફેસ છે બટ હુ ઇઝ ડિઝર્વિંગ મોર ઓર મે બી હુ કેન relate or portray that character more. So what will be the balancing task? I again would say that as I told ke Varta will select if you listen to your story, the story will tell you who is the right person for it. It can be a known face, it can be a semi-known face, or it can be a completely unknown face. Okay. And then spirituality baat kari. How spiritual you are? I am absolutely spiritual. How મને ખબર નહીં એને કોઈ સ્કીમમાં માપી શકાય છે કે નહીં, બટ આઈ થિંક ફિલ્મ મેકિંગ ઇઝ અ સ્પિરિચ્યુઅલ પ્રોસેસ. It's so much of antardvand. It is so much of interior conflict that you're dealing with always. You will always need spirituality to help you in telling whatever you want to tell. તો અત્યારે તમે ફોર ધ સેક ઓફ સ્પિરિચ્યુઆલિટી તમે કોઈ પર્ટિક્યુલર એક વે ફોલો કરો છો ઓર? No, I don't follow any cult. I don't follow any sect. I just follow whatever is worth my attention or whatever is worth, giving me some sort of wisdom which is probably unknown to me so far. તો એ ઓશો પણ હોઈ શકે છે, બીજી બાજુ તાઓ પણ હોઈ શકે છે, ત્રીજી બાજુ જૈનિઝમ પણ હોઈ શકે છે, કંઈ પણ હોઈ શકે છે. ટુ just simply name it is the cheapest form of portraying it or articulating it. I think wherever and however, from a human being, from someone who's passed away, ke pachi from an incident also you can gain spirituality. Okay, that is a very different take જે એટલે અત્યાર સુધીના અમે લોકોએ what do you say podcast કર્યા છે, and this is a very different take, and this is nice. Okay, you can't take the spirituality on one particular way. Yeah. Right. Okay. So the next thing, એક તમે કીધું કે ફિલ્મ તમારી અંદર તમે કીધું ફિલ્મ આપણે હમણાં થોડી વાર પહેલાં વાત કરતા ફિલ્મ ઇઝ સમથિંગ, ઇટ ઇઝ અ પ્રોફેશન, ઇટ ઇઝ અ વે ઓફ લાઈફ ફોર યુ, રાઈટ? તો આ જ વે ઓફ લાઈફ કેમ? could have been any other way of life. Could have been What any other way. made you select કે ના મારે આ જ વે ઓફ લાઈફ જીવવું છે? I don't think I selected filmmaking. It selected you. Filmmaking selected me. I think I am the chosen one. So if I am the chosen one, then I am. ઓકે. અને જ્યારે કોઈ ગુજરાતી મૂવીઝની અંદર એક્સપેરિમેન્ટ નહોતું કરતું ઓર મે બી એટલા હાયર લેવલ ઉપર નહોતું કરતું, ત્યારે વોટ મેડ યુ choose the Gujarati cinema as your way ahead? પછી obviously you did a lot of other films. I think તમે સાઉથની એક બે ફિલ્મમાં ક્યાંય કરેલો છે? બિકોઝ મેં વિકીપીડિયામાં જોતો ત્યારે એક બે ફિલ્મ સાઉથની આવી હતી. ઘણી બધી એવી ઇન્ફોર્મેશન છે જે મને પણ ખ્યાલ એટલે આઈ વોઝ રિયલી શોક્ડ એન્ડ આઈ વોઝ લાઈક હા આ થયું છે. No, I was remaking a Kannada film called Kirik Party. હા, રાઈટ. This was the name. Correct. So એનું શું થયું? એ પછી ના બની ફિલ્મ. ઓકે. So it didn't happen. હા, તો ગુજરાતી સિનેમા શું એ કેમ સિલેક્ટ કર્યો? એ પણ અગેન નોટ અ કોન્શિયસ ચોઇસ. જ્યારે ફિલ્મ સ્કૂલમાં હતા ત્યારે અમને એવું કહેવામાં આવતું હતું કે યુ વિલ ગેટ ધ સ્ટોરીઝ દેટ વિલ મેક યુ સ્લીપલેસ, અને એ વાર્તા ક્યાંક તમારી આસપાસથી જ આવશે. હવે જે માણસે આખી જિંદગી અમદાવાદમાં કાઢી હોય, જેની આસપાસ અને એનું જે એન્વાયરમેન્ટ છે એ ગુજરાતી રહ્યું હોય, ગુજરાતી લોકોની આસપાસ રહ્યું હોય, ઇન્સ્પાઇટ ઓફ મી બિંગ અ મારવાડી, બટ ધ મોમેન્ટ આઈ સ્ટેપ આઉટ ઓફ માય હાઉસ આઈ એમ અ ગુજરાતી. તો બહુ સ્વાભાવિક હતું કે જે નાનપણથી જોયું છે એ જ પ્રકારની વાર્તાઓ, કે જે નાનપણથી જે પ્રકારના લોકો જોયા છે એ જ પ્રકારના કેરેક્ટર્સ મારા મનમાં આવશે, જે હજી પણ આવે છે, જે મારું એક્સપોઝર રહ્યું છે એ જ મને સ્વાભાવિકપણે આવશે.
I cannot alienate myself and go and say that, okay, I want to now tell a Bengali story. What is the reason for telling a story in Bengali language? Unless there is something that has impacted you and it has created some sort of aura in you, કે તમારે એક અર્જ ઊભી થઈ છે કે તમારે આ વાર્તા કહેવી છે, આને આ કદાચ વાર્તા બેંગોલીમાં છે એટલે હું બેંગોલી ભાષામાં કહેવા માંગુ છું. તો એ તમે સિલેક્ટ એકચ્યુઅલી અગેન તમે નથી કરતા. એ તમારી જે નાનપણથી જે તમારું એક્સપોઝર રહ્યું છે એ જ સ્વાભાવિકપણે તમને આવે છે. તો ગુજરાતી ફિલ્મ્સ, ગુજરાતી વાર્તાઓ કેવી રીતે જઈશ બહુ સ્વાભાવિકપણે મને આવ્યું, કારણ કે હું નાનપણથી ગુજરાતીની આસપાસ રહ્યું છે, જેમ મેં કહ્યું. અને મારા 12મા ધોરણ પછી મેં પણ એ બધી ગળમથલ કરી જ્યાં મારે ફોરેન જવું હતું અને પછી જે કન્સલ્ટન્સી એજન્સીઝ હોય એમની પાસે જાઓ, પછી તમારી આસપાસ લોકો જુઓ, જે કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ હતું એમાં તમને ખબર પડે કે કયા પ્રકારના એફર્ટ્સ લોકો નાખવા તૈયાર છે ટુ ગો ટુ USA. હવે એ વાત મારા મનમાં ક્યાંક ઘર કરી ગઈ હશે અને જ્યારે મેં એવું નક્કી કર્યું કે ચલો મારે કોઈ ફિલ્મ બનાવવી છે તો મને સ્વાભાવિક રીતે એ વાર્તા આવી મારી અંદર કે આ વાત પર કદાચ વાર્તા કહેવાય. અને પછી એ સતત મારી સાથે રહી. એ વાર્તા એ સતત દિવસ રાત મારી સાથે રહી અને એની સાથે હું ઇન્ટરેક્શન કરતો રહ્યો એ વાર્તા સાથે. સો ટેક વાર્તા એઝ એન આઈડેન્ટિટી, એક એન્ટિટી છે. એ તમારી અંદર આવે છે, ઘર કરે છે અને તમારી સાથે રહે છે અને તમે એની સાથે કોલેબરેટ કરવા માગો છો. અને તમે ધ મોમેન્ટ યુ આર ડિસરેસ્પેક્ટફુલ ટુ ઇટ ઓર યુ આર ડિસઓનેસ્ટ ટુ દેટ, એ છોડીને જતી રહેશે. પણ જો તમે એને એમ્બ્રેસ કરો તો એ તમારી સાથે રહેશે અને પછી તમે એની સાથે આગળ વધીને પોતાની જાતને એ માધ્યમ સમજીને એ વાર્તા તમે લોકો સુધી પહોંચાડી શકો છો. સો આઈ થિંક ફિલ્મ મેકિંગ કે ફિલ્મ મેકર ઇઝ અ મીડિયમ ટુ ટેલ ધ સ્ટોરીઝ વિચ આર આઉટ ધેર ઇન ધ યુનિવર્સ, એન્ડ દેટ સ્ટોરી કમ્સ ટુ યુ. You embrace the story and you become the medium to tell that story. So we all are mediums. We are not, in a way, this might sound very stupid, but you are not the જે કહે છે ને અહમ બ્રહ્માસ્મિ, કે you are not the Brahma of your own world. You are not the creator. You are the medium to create. Okay. This is nice. તો હવે કેવી રીતે જઈશની જ વાત કરીએ. કદાચ એક ઘણા સમય પછી એક અર્બન, એક તો ત્યારથી આ અર્બન ગુજરાતી મૂવીનો એક મારો જ રચેલો પાપ છે. ટર્મ લાગી ગયો છે. રચેલો પાપ છે જે અત્યાર સુધી હું ભોગવી રહ્યો છું. પણ ઠીક છે, જે છે આ જ છે. કારણ કે હવે બધી જગ્યાએ અર્બન ગુજરાતી મૂવી આવી જાય છે. તો એક પેલી અર્બન ગુજરાતી મૂવી આવતી હતી, અ નાઇટ બિફોર કેવી રીતે જઈશ વોઝ અબાઉટ ટુ રિલીઝ થવાની હતી. કાલે સિલ્વર સ્ક્રીન ઉપર જશે, રાઈટ? વોટ વર યુ થિંકિંગ? શું વિચારો ચાલતા હતા? કોની સાથે વાતો કરી? શું વાતો કરી? શું ચાલતું હતું મનમાં? હા, એકચ્યુઅલી બહુ કરેક્ટ સવાલ છે, કારણ કે એ બહુ જ લાઈફનો ટર્નિંગ પોઈન્ટ હતો. 15મી જૂન 2012 એ દિવસે ફિલ્મ રિલીઝ થવાની હતી, શુક્રવાર હતો ઓબ્વિયસલી. અને 14મી જૂનના દિવસે ફિલ્મનું અમે કોઈ પ્રીમિયર જેવું નહોતું રાખ્યું, પણ અમે લોકોએ એક સ્ક્રીનિંગ રાખ્યું હતું અને એક જ હોલ હતું જેમાં 200-250 લોકો હતા અને એમને ફિલ્મ અમે દેખાડી. અને પછી હું ઘરે ગયો અને આઈ કુડન્ટ સ્લીપ, કારણ બહુ એન્શિયસ હતો હું. બહુ સ્વાભાવિક હતું. ઇટ્સ લાઈક, think of a sportsman who is approaching a match and a night before that match, do you really feel he would sleep? And that's his debut. સો તમે ઇમેજિન કરો કે સચિન તેંડુલકરના ડેબ્યુના ટાઈમે એને શું વિચારો આવતા હશે કે કોહલીને કે કોઈ પણ સાધારણ વ્યક્તિ આજે એક લીગ મેચ પણ રમતો હોય અને એનું ડેબ્યુ હોય એની એક રાત પહેલાં એના માટે એન્શિયસ મોમેન્ટ હોય. મારા માટે સેમ રીતે એક નર્વસ અને એન્શિયસ મોમેન્ટ હતી, જે મેં મારી વાઈફ સાથે શેર કરી અને મેં કીધું કે આઈ એમ જસ્ટ નોટ એબલ ટુ સ્લીપ રાઇટ નાઉ એન્ડ આઈ ફીલ દેર ઇઝ અ લોટ એટ સ્ટેક નાઉ વેન આઈ લુક બેક. જ્યારે મેં આ આખી ગતાગમ શરૂ કરી ત્યારે તો અમે લોકો ગાંડાની જેમ ઘૂસી ગયા અને અમે કંઈક ના કંઈક કોઈ પણ જુગાડ પાણીથી અમે આ બનાવી દીધું. પણ હવે ખરેખર વેન આઈ લુક બેક એન્ડ ધ ફિલ્મ ઇઝ રેડી ફોર ધ પીપલ ટુ વ્યૂ, આઈ નાવ ગેટ અ મોમેન્ટ, એક થાક ખાવાનો મોમેન્ટ મળ્યો છે. જેમ કે કોઈ તમે શિખર ચડી રહ્યા છો અને ત્યારે જ્યારે ચઢો છો ત્યારે પાછળ વળીને નથી જોતા, તમે ચડતા જ જાઓ છો. જ્યારે તમે એ ટીપ પર આવો છો, નોટ
નોટ સ્પેસિફિકલી The- ધ the ડેસ્ટિનેશન, topest. બટ એક ટીપ પર આવો છો ને જ્યારે તમે પાછળ વળીને જુઓ છો તમને લાગે છે ઓ માય ગોડ આટલું બધું થઈ ગયું અને આની વચ્ચે કેટલું બધું હતું જે કદાચ અમને ફીલ પણ ના થયું. તો જે ડિફિકલ્ટીઝ હતી કે ચેલેન્જીસ હતા કે જેને સ્ટ્રગલ કહી શકાય એ બધું ફીલ જ નહોતું થયું, કારણ કે અમે લોકો એક ધૂનમાં હતા, એક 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 મેડિટેટિવ સ્ટેટમાં હતા. તો તમારી આસપાસ જે પણ થઈ રહ્યું હતું એ કંઈ પણ ફીલ નહોતું થઈ રહ્યું. પણ જ્યારે હવે બની ગયું છે અને હવે તમે એકદમ તમારા સિસ્ટમમાંથી આખી વસ્તુ નીકળી ગઈ છે અને તમે થાકી ચૂક્યા છો, તમને થાક ખાવાનો સમય મળ્યો છે, ત્યારે આ બધા વિચારો આવ્યા અને મેં એને કીધું કે યાર આઈ જસ્ટ ડોન્ટ નો, દેર આર સો મેની થિંગ્સ એટ સ્ટેક. ખાસ કરીને ઘરના લગાડેલા પૈસા કે પછી સોસાયટીમાં એ એ એ જમાનો 2012ની વાત કરી રહ્યો છું. સોસાયટીમાં જે રીતે આને જોવામાં આવશે કે મારા પિતાજીને ઘણા બધા એવા સવાલો ફેસ કરવા પણ મળ્યા કે ભાઈ આને ફિલ્મ મેકિંગમાં કેમ નાખ્યો, કે આ ફિલ્મ મેકિંગ કેમ કરી રહ્યો છે, ત્યાં તો આ છે તે છે. ત્યારે જ્યારે વેન આઈ ટોલ્ડ ધીસ ટુ માય વાઇફ દેટ દેર ઇઝ સો મચ એટ સ્ટેક, સો શી ટોલ્ડ મી અ વેરી ઇન્ટરેસ્ટિંગ થિંગ કે યુ નો માણસ જે છે ને કે જે પોપ્યુલેશન, ધ હ્યુમન બિંગ, ધ સેપિયન્સ પોપ્યુલેશન ઓન ધીસ અર્થ રાઇટ નાઉ ઇઝ એઝ ગુડ એઝ અ ડસ્ટ પાર્ટિકલ. You are just a dust particle, and whatever you're created is within you now that you're putting it out in public. But if you look back objectively and look at this huge world, this is like smallest bit, this is very tiny, and this tiniest thing cannot affect you. You have to now let it go. You were meant to let it go. You are supposed to let it go. You are not supposed to hold it back. You are not supposed to pull the string. You are not supposed to, you know, જે કહે ને કે મુઠ્ઠીને બહુ જોરથી બંધ ન કરી રાખી શકો. હવે તમારે એ રેતીને નીકળવા દેવી જોઈએ. બસ એને લૂઝ છોડી દો. And now just enjoy the bit, because you have not been, she told me that, I've seen you, in 8 months you have not been able to enjoy a single moment. It's your time to enjoy, even if it's successful or failure. It's your time to enjoy. Just chill and enjoy. And then probably I got that was like a sleeping pill, and I slept. And the next day morning, it was wonderful. It was wonderful. The next day morning actually happened a little late, કારણ કે મોડો ઉઠ્યો અને સવારનો શો હતો પહેલો, આઈ થિંક 9 વાગ્યાનો, 9:15 વાગ્યાનો, અને બહુ અમુક જ સિનેમાઘરોમાં ફિલ્મ હતી. તો હું ઓફિસે ગયો અને પછી મને એવું થયું કે હવે કંઈ કામ જ નથી, કારણ કે દરરોજ ઓફિસ આવતા હતા કંઈક ને કંઈક ફિલ્મનું કામ હતું. હવે કંઈ કામ જ નથી, બેઠા છીએ નવરા, અને એટલામાં 12-12:30 વાગ્યાથી ફોન રણકવાના શરૂ થયા, મેસેજીસ આવવાનું શરૂ થયું અને લોકોએ રિસ્પોન્સીસ આપવાનું શરૂ કર્યું. બપોર સુધી એક્ઝિબિટર્સના રિસ્પોન્સીસ આવવા માંડ્યા. તો આઈ થિંક એક રાત પહેલાં અને એના પછીનો દિવસ એ બે અલગ જ દુનિયા હતી મારા માટે. અને 14મીની રાત સુધી હું એક અલગ અસમંજસમાં હતો. 15મીથી અસમંજસ તો હતી પણ એ બદલાઈ ગઈ હતી. ટોપિક એન્ડ સબ્જેક્ટ ઓફ ધ અસમંજસ ગોટ ચેન્જ્ડ, ધી એન્ઝાઇટી ગોટ ચેન્જ, બટ એન્ઝાઇટી ઇઝ સ્ટીલ દેર. ઇવન ઇફ આઈ રિલીઝ સમથિંગ વિચ ઇઝ ધ સ્મોલેસ્ટ ઓર ધ બિગેસ્ટ ઓફ ધ પ્રોજેક્ટ, ધી એન્શિયસનેસ ઇઝ સ્ટીલ દેર. તો નેક્સ્ટ દિવસ કઈ વાતની એન્ઝાઇટી હતી? યુ હેડ ક્રિએટેડ અ મિરેકલ. નો નોટ અ મિરેકલ બટ એટલે મિરેકલ એ બધું છે ને, જેમ લોકો કહે છે કે એ પાથ બ્રેકિંગ અને માઇલસ્ટોન અને ટ્રેન્ડ સેટર ને આ બધી વસ્તુઓ છે ને આર્ટિક્યુલેશન માટે હોય છે, પણ જ્યારે તમે એમાંથી ગુજરી રહ્યા હો છો ને ત્યારે તમને નથી લાગતું કે આ બધું છે. તમે એવી રીતે નથી કહી શકતા કે ઓ કમ ઓન, નાઉ આઈ એમ હિયર ટુ મેક અ pioneering film. You cannot think like that. No one thinks like that. I don't think anyone thinks like that. તો મારા માટે બીજા દિવસે એન્ઝાઇટી એ વાતની હતી કે હવે આને જો લોકો એક્સેપ્ટ કરે તો વધારેમાં વધારે લોકો સુધી કઈ રીતે પહોંચીશું, એ બીજી ચેલેન્જ ઊભી થઈ ગઈ. તો challenges keep on coming at you. They are just coming at different forms and different shapes and different amount of anxiety. But there is anxiety all around, all the way. નેક્સ્ટ ડે જ્યારે મૂવી હિટ થવાનું ચાલુ થઈ ગયું હતું, મૂવી બાય ધ વે ત્રીજા કે ચોથા અઠવાડિયામાં એકચ્યુઅલી પિકઅપ પિકઅપ થયું હતું, એટલે હા, હિટ બટ તો નહોતું જ. રિવ્યુઝ સારા મળવા લાગ્યા હતા. પહેલા દિવસે એઝ યુ સેડ કે કોલ્સ આવવા માંડ્યા હતા, એક્ઝિબિટર્સના કોલ આવવા માંડ્યા હતા. ડીડ ઇટ મેક યુ ક્રાય? Oh yeah. A lot of times I've cried. In happiness, in sadness. So I have a tendency, I'm very soft-hearted that way, or vulnerable that way. So I do cry.
મતલબ મારી ફ્રીક્વન્સી ઓફ ક્રાઇંગ ઇઝ લાઈક યુ વિલ ફીલ દેટ આઈ એમ નિરૂપા રોય ઓફ No, તમે એટલે યુ ડોન્ટ કમ આઉટ મચ ઓફ અ પર્સન હુ વિલ બી અ ક્રાયર. ના ના તમારી આઈ એમ પર્સનાલિટી ઇમોશનલ સો હા. આઈ ડુ ક્રાય એટ સ્લાઇટેસ્ટ ઓફ ધ મોમેન્ટ્સ ઇટ્સ નોટ ઓનલી રિલેટેડ ટુ ફિલ્મ્સ ઇફ આઈ એમ વોચિંગ અ ફિલ્મ એન્ડ દેટ ઇમ્પેક્ટ્સ મી આઈ ડુ ક્રાય. મને યાદ છે હું તારે જમીન પર જોવા ગયો હતો 25મી ડિસેમ્બરની વાત છે આ અને 2007 કદાચ છે કે 2006 અને તારે જમીન પર હું જુહુમાં પીવીઆરમાં જોવા ગયો અને અમે 2 ટિકિટ લીધેલી. એક દિવસે વેલકમ પણ રિલીઝ થઈ હતી તો તારે જમીન પરની ટિકિટ હતી, વેલકમની ટિકિટ હતી. તારે જમીન પર જોઈને બહાર નીકળ્યો હું એટલો રડ્યો અને મને લાગ્યું કે યાર મેરે કો ફિર સે રોના હૈ તો આઈ કેન્સલ્ડ ધ વેલકમ ટિકિટ. એટલે ઓબ્વિયસલી કેન્સલ તો ના થાય પણ આઈ ડક્ટ વેલકમ એન્ડ દેન આઈ વેન્ટ બેક ટુ તારે જમીન પર અગેન. સો આઈ એમ લાઈક દેટ. This is new knowledge to me. No, definitely. એટલે બધાની ઇમોશનલ એક સાઈડ હોય છે અને દરેક કઈ વસ્તુને ઇમોશનલ કરી જાય યુ નેવર નો, બિલકુલ. રાઈટ? ઓકે, સો દેન ધ મૂવી બિઝનેસ સ્ટાર્ટેડ એન્ડ એવરીથિંગ કેપ્ટ ઓન હેપનિંગ. દેન રોંગ સાઈડ રાજુ આવી. પછી વચ્ચે બે યાર આવી. હા, બે યાર આવી ઓબ્વિયસલી, બટ અગેન ઇટ પિકડ અપ, રાઈટ? રોંગ સાઈડ રાજુ જે વોઝ અગેન મેં જ્યારે જોઈતી અને આઈ વોઝ લાઈક કે અરે યાર થ્રિલર કોઈ લઈને આવ્યું, રાઈટ? સમ ન્યૂ ટોપિક, અને એને બોક્સ ઓફિસ ઉપર એટલું સારું ન કર્યું. પર્સનલી એને કેટલું અફેક્ટ કર્યું? ડીડ ઇટ બ્રેક યુ એટ એની પોઈન્ટ? No. It didn't break me. It taught me a lot of lessons. એટલે કારણ કે આ તો તમે એવા બિઝનેસમાં છો જ્યાં કોઈ પ્રકારની શ્યોરિટી નથી. કદાચ કેવી રીતે જઈશ પણ ના ચાલી હોત, કદાચ બે યાર પણ ના ચાલી હોત અને કદાચ રોંગ સાઈડ રાજુ ચાલી ગઈ હોત. તો એ તો કેવું છે કે ધીસ ઇઝ અ ગેમ ઓફ પ્રોબેબિલિટી. અને એ ન ચાલી તો યુ કેનોટ જસ્ટ પેક યોર બેગ્સ એન્ડ ગો અવે. સો યુ હેવ ટુ ટેક દેટ જોલ્ટ. If you can take success, you have to take the failure also. So outcome is something that you have to receive and you have to embrace and you have to accept. It can be defined as success or it can be defined as failure. But it's the outcome eventually. એના તથ્યમાં તમે જાઓ તો એ આઉટકમ છે, એ રિઝલ્ટ છે. હવે રિઝલ્ટ પણ સક્સેસ હોઈ શકે છે, ફેલિયર હોઈ શકે છે. એ રિઝલ્ટ સક્સેસ તમારા માટે શું પરિભાષા છે એ અલગ હોઈ શકે છે અને ફેલિયર તમારા માટે શું પરિભાષા છે એનું સ્કેલ અલગ હોઈ શકે છે. તો રોંગ સાઈડ taught us a lot of things as a team, taught me a lot of things as a filmmaker. અને ઓબ્વિયસલી આઈ વોઝ નોટ ધ ડિરેક્ટર, આઈ વોઝ ધ પ્રોડ્યુસર. સો મારા માટે એ હતું કે ઇટ શુડ નોટ અફેક્ટ ધ પર્સન હુ ઇઝ મેકિંગ ઇટ એઝ અ ડિરેક્ટર. ઇટ શુડ ગિવ હિમ more power to do something or continue doing what he has thought or dreamt of doing always. કોઈ એવી વસ્તુ બની હોત કે જેને અભિષેક જઈને એમ કહી દીધું હોત કે બોસ હવે ફિલ્મ નથી બનાવી, કંઈક લાઈક ઇફ કેવી રીતે જઈશ ન ચાલી હોત ઓર એની અધર થિંગ? હવે તમે જ્યારે પાછળ જઈને વિચારો છો કે કોઈ એવી વસ્તુ બની હોત કે અભિષેક જઈને મૂવી બનાવવાનું મૂકી દીધું હોત? હા, એકચ્યુઅલી એવું થયું હતું. તો મેં રોંગ સાઈડ બનાવ્યા બાદ તો ખાસો સમય નીકળી ગયો, નેશનલ એવોર્ડ મળ્યો. એના પછી પણ અમે લોકો તો અમારું એડ ફિલ્મ્સને બધું બનાવી જ રહ્યા છીએ, બનાવતા જ હતા એ વખતે પણ એક એવો મોમેન્ટ આવ્યો હતો 2018ની વાત છે, જ્યારે મને એવું ફીલ થયું કે મે બી આઈ ડોન્ટ વોન્ટ ટુ મેક ફિલ્મ્સ એની મોર. અને એમાં કોઈ સ્પેસિફિક ફિલ્મ એક કારણ નહોતું. એ મારી આસપાસ એક એવો સમય આવે છે, દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે તમને એ પણ એક કોન્ફ્લિક્ટ લઈને આવે છે એ સમય. અને એ કોન્ફ્લિક્ટ ઇઝ લાઈક ક્રોસ રોડ્સ દેટ યુ આર પુટ ઓન અ ક્રોસ રોડ એન્ડ યુ આર આસ્ક્ડ નાઉ ટુ ટેક અ પાથ, ટુ ચૂઝ અ પાથ. તો એ વખતે મને એવું લાગ્યું કે મારે ફરી વળી જવું જોઈએ, કાં તો મારે બીજો રસ્તો લેવો જોઈએ. મને નથી લાગતું કે હું આ કરી શકું છું. અને એ બહુ જ સ્ટ્રોંગલી હતું. અને મને આવું ક્યારે બન્યું નથી, બટ આઈ હેડ ગોન ઇન ટુ સેલ્ફ ડાઉટ. આઈ હેડ ગોન ઇન ટુ સમ સોર્ટ ઓફ શું કહેવાય, ફિલિંગ વેરી ઇન્ફિરિયર અબાઉટ યોર સેલ્ફ, ફિલિંગ વેરી લો અબાઉટ યોર સેલ્ફ. અને મને એવું થયું કે કદાચ મારે ફિલ્મ મેકિંગ હવે ન કરવું જોઈએ અને બીજું કંઈ કરવું જોઈએ. પણ કેવું છે કે જે
વસ્તુ તમને ડંખે છે ને એ જ વસ્તુ તમારી દવા પણ બને છે. સો માય આન્સર ટુ ધ ક્વેશ્ચન વેધર આઈ શુડ ડુ ફિલ્મ મેકિંગ ઓર નોટ વોઝ ફિલ્મ મેકિંગ. તો ઝેર હી ઝેર કો કાટતા હૈ. જાણી શકું કઈ વસ્તુને લીધે થયું હતું, ઇફ યુ ઓકે ટુ કઈ વસ્તુ નહીં, એક માહોલ હતો, એક એવો સમય હતો. હવે એ વસ્તુ નહીં પણ એ સમય જ હતો એવો જ્યાં મને બહુ જ સેલ્ફ ડાઉટ અને સર્કમસ્ટાન્સીસ એવા બન્યા હતા કે મને એવું લાગ્યું કે મારે ફિલ્મ મેકિંગ ન કરવું જોઈએ. બટ આઈ ડોન્ટ નો ઇફ આઈ કેન નોટ ઇફ આઈ કેન પિન પોઈન્ટ એટ વન પર્ટિક્યુલર થિંગ. કારણ કે ત્યારે આપણે છે ને રીઝન આપતા હોય પોતાને કે આ રીઝનથી મારે મને બધી રીઝનો ગોતવામાં મને કોઈ રસ જ નથી. કોઈ ફિલ્મ ચાલી હોય તો એમાં પણ કારણ શોધવાનો કોઈ રસ નથી મને આ બધી વસ્તુમાં રસ જ નથી, કારણ કે બહુ ટાઈમ વેસ્ટ થાય છે, એમાં એનર્જી વેસ્ટ થાય છે. ઓકે, ફેર ઇનફ. ના એટલે આઈ વોઝ કમિંગ ફ્રોમ ધ ડિફરન્ટ પોઈન્ટ મે બી, બટ દેટ્સ અ ડિફરન્ટ પર્સપેક્ટિવ કે હું મારી લાઈફમાં દરેક વસ્તુ કે આ વસ્તુની પાછળ આ રીઝન હોઈ શકે એટલે હું આવું વિચારું છું. એ તમને એવું લાગે છે કે આ રીઝન છે, પણ એ પણ બહુ જ ડિસ્ગાઇઝિંગ છે. वो दिल को दिलासा देने के लिए अच्छा हो सकता है, लेकिन वो शायद सही कारण नहीं हो सकता. તો પણ મારી ઉપર સેલ્ફ ડાઉટ જો મને થતો હોય તો એ ડાઉટને કાં તો દૂર કરવા માટે અથવા ડાઉટને સપોર્ટ કરવા માટે આપણે કહીએ ને કે એક થિયરમ પ્રૂવ કરવી હોય તો હા, પણ લાઈફ થિયરમ નથી ને, લાઈફ ઇક્વિલિબ્રિયમ છે. તમે બે છોરની વચ્ચે તમે છો હમેશા. સો वॉट यू कैन मैक्स डू इज जस्ट बी देयर. थोड़ा सा इस तरफ चले तो ये वाला पलड़ा भारी हो जाएगा, थोड़ा सा इस तरफ चले तो ये वाला पलड़ा भारी हो जाएगा. अगर बीच में रहो और लेट इट फ्लो, it will conspire automatically for you to be whatever you want to be. સો આ તમારી વાતોમાં ઘણી વાર આપણે જોયું કે આવે છે કે લાઈક the film selects you, the film selects the director, the film selects the writer, the film selects or the work selects whether it will be seen as successful or maybe something which is doing really good. Do you believe in the આપણે કહે ને કે મેનિફેસ્ટેશનમાં? ના. કારણ કે મને એવું લાગે કે લાઈક તમારી પ્રકૃતિ કે તમારું નેચર છે કે યુ જસ્ટ બી ધેર. લાઈફમાં જે થવું હશે એ થઈ જ જશે. કરેક્ટ. બટ દેન તો પછી ઘણા લોકો તો મહેનત કરવાનું મૂકી નહીં દે. હું તો નથી મૂકી દેતો મહેનત કરવાનું. મને એવું લાગે છે કે હું શ્રમના કારણે જ બન્યો છું અને શ્રમ જ મારા જીવનનું કારણ હોઈ શકે છે. અને હું મેનિફેસ્ટ કંઈ નથી કરતો, હું રાધર પ્લાન પણ કંઈ નથી કરતો. મને નથી લાગતું કે હું બહુ માઇક્રો કે મેક્રો પ્લાનિંગમાં પણ વિશ્વાસ રાખું છું. I do not have a 1 year plan, 3 year plan, 5 year plan, lifelong plan. Probably the problem of my life is also that I do not plan. But I don't believe in planning. Because that's again very deceiving. કારણ કે તમે પ્લાન કરો છો પણ તમને એ વાતનું જ્ઞાત હોવું જોઈએ કે તમે એકલા નથી આ દુનિયામાં. અને તમારી પ્રકૃતિ એકલી પ્રકૃતિ નથી. There is an entire world that is operating in a particular way. You are one part of it. If you plan, you are only deceiving your own self, because there are so many things around you that can change the plan, and we all know it because of COVID. માણસોએ કેટલું બધું શું પ્લાન કર્યું હતું, કેટલા બધા સેવિંગ્સ કર્યા હતા, કેટલા બધા જીવનના અલગ અલગ વસ્તુઓ વિચારી રાખેલી. શું થયું એ બધા પ્લાનને? તો પ્લાન કરવાથી ખરેખર શું થાય? એના કરતાં જે જીવન છે, જેને જે રીતે જીવવું છે એ રીતે જીવો, અને જે થવાનું છે થશે. એને એમ્બ્રેસ કરવાની તૈયારી હોવી જોઈએ. ઇફ સમથિંગ ઇઝ ગોઈંગ ટુ હેપન ગુડ, embrace it. If not, embrace it. તો તમે પ્રોપર ગટ ફિલિંગ ઉપર જ? Absolutely impulsive, intuitive, impulsive, going and riding by my gut. मेरे को अभी मन में आया ये करूँगा, मैं करूँगा. करने के बाद में कैसे किया जाएगा वो देखा जाएगा. So everything that has happened to me, whether it is choosing filmmaking, has happened out of impulse. Making a Gujarati film has happened out of impulse. Producing a Gujarati film has happened out of impulse. Creating an OTT platform has happened out of impulse. अगर कैलकुलेशन करता तो all of this and the first go on paper is something that we should not do. Now look at it. Just repeat this. Whether joining filmmaking, એ મેં નક્કી કર્યું હોત કેલ્ક્યુલેટિવ થઈને તો જોઈન જ ના કરી શક્યો હોત. મેકિંગ ગુજરાતી ફિલ્મ કેલ્ક્યુલેટ કર્યું હોત તો ક્યારેય બનાવ્યું જ ના હોત. પ્રોડ્યુસિંગ ગુજરાતી ફિલ્મ કેલ્ક્યુલેટ કર્યું હોત તો ક્યારે બનાવ્યું જ ના હોત.
ઓટીટી પ્લેટફોર્મ કેલ્ક્યુલેટ કર્યું હોત તો ક્યારે બનાવ્યું જ ન હોત. હું કેલ્ક્યુલેશન કરવા જાઉં તો ઇટ પુલ્સ મી બેક. માય ઇમ્પલ્સ ડ્રાઇવ્સ મી. બધાય માટે વર્ક ન પણ કરી શકે. એટલે હા. પોતપોતાના ફોર્મ્યુલાઝ હોય છે, પોતપોતાની રીત હોય છે. સો મારા માટે આ રીત છે. Work કદાચ કાલે કરી છે. ઉઠીને આ રીત બદલી પણ જાય. યુ નેવર નો. નેવર સે નેવર. કુલ છે. વોટ ઇઝ ફેમિલી ટુ યુ? આપણે એક એવા સોશિયલ સ્ટ્રક્ચરમાં છીએ જ્યાં આપણે આપણને હંમેશા એક રીતે તો માણસ એકલો જ આવે છે અને એકલો જ જાય છે, પણ એની વચ્ચે જે થાય છે એ ફેમિલી છે. એ ફેમિલી તમારા જેનેટિક ફેમિલી હોઈ શકે છે, તમે જે મા બાપ થકી આવ્યા છો એ હોઈ શકે છે. એ ફેમિલી તમારી એન્વાયરમેન્ટલ ફેમિલી હોઈ શકે છે. એ ફેમિલી તમારી પ્રોફેશનલ ફેમિલી હોઈ શકે છે. સો ફેમિલી ફોર મી ઇઝ that between you come and you go, whatever happens to you, around the people that happens to you is family for you. Smart. That was a really smart answer. Please. I don't know if this biting on the screen would be better or not, but No, you that's edit okay. it out. That's completely. No, we won't. But You want to have? no, thank you. I'm good with this. અને તો હા, હું એક નેક્સ્ટ વાત પર આવવાનો હતો. ફિલ્મની જ વાત હતી. બિકોઝ યુ સેડ પ્રોફેશનલ, જે તમે જેની સાથે કામ કરો છો દેટ ઇઝ ઓલ્સો કાઇન્ડ ઓફ ફેમિલી, અને જે તમારી ઓડિયન્સ છે એ તમારી ફેમિલી છે. ડુ યુ ગો બાય દેટ થિંગ કે હું મારી ઓડિયન્સને જે પીરસું છું, રાઈટ, મારે એમને કંઈક એમાં મેસેજ આપીને જ આવો છો? બિકોઝ તમારી દરેક ફિલ્મમાં ભલે માઇનર તો માઇનર, દેર ઇઝ ઓલવેઝ બીન અ મેસેજ ગિવિંગ થિંગ. Does that drive you? Filmmaking is a medium of mass communication. એ મીડિયમમાં જ એનો અર્થ છે માસ કમ્યુનિકેશન. અને કમ્યુનિકેટ વોટ? કમ્યુનિકેટ અ સ્ટોરી, ટેલ અ સ્ટોરી, એન્ડ એવરી સ્ટોરી હેઝ ગોટ અ મેસેજ ઇન ઇટ. ઇટ્સ અબાઉટ હાઉ યુ પરસીવ ઇટ. એને ખરાબ રીતે પણ પરસીવ કરી શકો છો, સારી રીતે પણ પરસીવ કરી શકો છો. એક વાર્તા જોઈને કે એક ફિલ્મ જોઈને તમે એવું કહી શકો છો કે મારે આવું બનવું છે, કાં તો તમે એવું પણ કહી શકો છો મારે આવું તો નથી જ બનવું. તો એ આપોઆપમાં મેસેજ છે. મેસેજ ઇઝ ઓન ધી અધર સાઇડ. ઇટ્સ નોટ ફ્રોમ ધ ફિલ્મ મેકર સાઇડ. ઇટ્સ ઓન ધી આઉટસાઇડ. ઇટ્સ નોટ ઇન ધી ઇનસાઇડ. તમે એવું ના વિચારી શકો કે મારે આ મેસેજ આપવું છે એટલે હું આ વાત કહું. તમારે આ વાર્તા કેવી છે એટલે તમે આ ફિલ્મ બનાવી રહ્યા છો. હવે એને જે રીતે પરસીવ થશે, ઇટ્સ ઓન ધી રિસીવિંગ એન્ડ. એ ડિફાઇન કરશે કે એ મેસેજ સારો છે કે ખરાબ છે, પોઝિટિવ છે કે નેગેટિવ છે. સો તમે એને કોન્શિયસ થોટ નથી આપતા? ના, હું વાર્તાને કોન્શિયસ થોટ આપું છું કે મારે આ વાર્તા કેવી છે, બિકોઝ મને અંદરથી ફીલ આવી છે મારે આ વાર્તા, આઈ વોન્ટ ટુ બી ધ મીડિયમ ઓફ ટેલિંગ ધીસ સ્ટોરી. ઓકે. કારણ કે ઘણા ડિરેક્ટર્સ એવું કે મારે આ વસ્તુ આમ કેવી છે લોકોની અંદર, આ લાઈક આઈ વોન્ટ ટુ ચેન્જ ધીસ, આઈ હેવ ટુ બ્રિંગ ધીસ ચેન્જ. ઇટ્સ રાધર કોલ ઇટ થીમ. સ્ટોરી ટેલિંગમાં એક વસ્તુ હોય છે થીમ. તમારી વાર્તાનું થીમ શું છે? એ થીમ છે જે ડિકન્સ્ટ્રક્ટ થાય તો એમાંથી મેસેજ પણ નીકળે, એમાંથી એક બીજી વાર્તા પણ નીકળે. થીમ ઇઝ સચ અ બલ્કી થિંગ કે એની અંદરથી ઘણા બધા અલગ અલગ રહસ્ય નીકળી શકે છે. ઓકે. એન્ડ ઓકે. I have a question. How often do you face the blank slate? Artist block જે આવે? એટલે તમે બ્લોક જેવું કંઈ હોતું જ નથી એકચ્યુઅલી. કારણ કે તમે સતત એ એન્વાયરમેન્ટમાં છો. તમને એવું લાગતું હોય છે કે તમને નથી આવી રહ્યું, તો સ્વાભાવિકપણે તમને નથી આવી રહ્યું. પણ એનું મતલબ એ પણ નથી કે સતત તમને કંઈક ના કંઈક આવતું જ રહે. તો એક બ્લોક જેવું નથી હોતું. એક ફેઝ હોય છે જ્યારે તમને કંઈ સૂઝતું નથી, પણ દેટ ઇઝ ગ્રેટ. કારણ કે અંધકાર પછી જ પ્રકાશ હોય. જો તમને એવું લાગતું હોય કે આ બ્લોક અંધકાર છે તો પ્રકાશ આવવાનો જ છે.
અને સતત પ્રકાશમાં રહેશો તો અંધકારને ક્યારેક એમ્બ્રેસ જ નહીં કરી શકો. તમને ખબર જ નહીં પડે કે આ પ્રકાશની ઉપર પણ કોઈ પ્રકાશ છે કે આ પ્રકાશની નીચે પણ કોઈ અંધકાર છે. ના ઇન્સ્પિરેશન તો હોવું જ જોઈએ. તમે ઇન્સ્પાયર તો થાવો જ, પણ તમે એ ઇન્સ્પિરેશનને તમારા માટે શું બનાવો છો એ તમારા પર નિર્ભર કરે છે. યુ વોન્ટ ટુ બીકમ અ કોપી ઓફ દેટ person whom you aspiring or inspiring, or you want to be your own self yet have the inspiration, because nothing is original in this world. Nothing is original. तुम आए थे उससे पहले भी हज़ारों कहानियाँ थी, तुम जाओगे उसके बाद में भी हज़ारों कहानियाँ रहेंगी, बट कहीं ना कहीं ये सारी कहानियाँ एक जैसी हैं. तो आप अगर ऐसा कह दो कि मैंने कुछ ओरिजिनल बनाया है तो वो बहुत बड़ा भ्रम है. ओरिजिनल कोई कुछ बनाता ही नहीं है, क्योंकि जो बेसिक थॉट भी तुमको आया है, जो कहानी तुम तक पहुंची है, वो खुद भी कहीं से आई है. तो वो जो लोग, बट उसको क्या है, लोग बहुत चीपली बोल देते कॉपी है. तो कॉपी और इंस्पिरेशन में थोड़ा भेद है. Remakes are good. Anything is good as long as you are telling the story with utmost integrity and honesty. Anything is good. You have to keep on telling stories. That's about it. એટલે રીમેક માટે ઘણા લોકો એવું કહેતા હોય કે એક તો ફર્સ્ટ થિંગ કમ્પેરિઝન થઈ જાય. તમે કીધું કે યુ ટ્રાઈડ મેકિંગ અ રીમેક, પછી પ્રોજેક્ટ વર્કઆઉટ ન થયો. વુડ યુ લાઈક ટુ ક્રિએટ મોર રીમેક્સ ઇન ટુ ગુજરાતી? કોઈ એવી I would like to create whatever excites me. Whatever story comes to me and tells me that I am not leaving you, I am not leaving your body until you make this. So it can be a remake, it can be a remix, or whatever it is. થોડોક ડિફરન્ટ ક્વેશ્ચન. ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે માંડ હજી ગ્રો થઈ રહી છે, ડુ યુ થિંક ધેર ઇઝ એની કાઇન્ડ ઓફ રાઇવલરી ઇન ટુ ધીસ? Rivalry. લાઈક ડિરેક્ટર વચ્ચે, એક્ટર્સ વચ્ચે, और એની અધર ડિરેક્ટર વચ્ચે? अरे राइवलरी तो रणभूमि में होती है ना. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણીવાર ઘણી જગ્યાએ જોવા મળ્યું છે કે લાઈક પીપલ મીડિયા ક્રિએટેડ છે, એમાં કોઈ રાઇવલરી જેવું હોતું નથી. મને નથી લાગતું હોય. રાઇવલરી કરતાં કોમ્પિટિશન હોઈ શકે છે. હેલ્ધી કોમ્પિટિશન, એવરીવન અગ્રીઝ. એનવીએસનેસ હોઈ શકે છે. કે તમે એનવીએસનેસને લિટરલી ઈર્ષ્યા ભાવના ના કહી શકો, બટ એનવીએસ ઇન અ પોઝિટિવ વે કે યાર ઓ ये मेरे को बनाना था, દેટ ઇઝ ગુડ, વિચ ઇઝ ફેર, વિચ ઇઝ વેરી ફેર. પણ ઘણા આવું કોઈ બ્લેટન્ટ રાઇવલરી જેવું નથી. યુ આર નોટ ગેટિંગ એનીથિંગ સેન્સેશનલ આઉટ ઓફ નો આઈ એમ જસ્ટ સેન્સેશનલાઇઝ કરવાની ઓલી નથી. ઇટ્સ જસ્ટ દેટ કે ઘણીવાર બોલિવૂડમાં જોયેલું છે, રાઈટ, કે આની મૂવી આવી રહી છે તો ઈ જ ટાઈમ ડ્યુરેશનની અંદર મેબી બીજો ડિરેક્ટર, બીજો એક્ટર, દે ટ્રાય ટુ ક્રિએટ દેટ કોમ્પિટિશન કે આના. આ બધું મીડિયા ક્રિએટેડ છે યાર. આઈ ડોન્ટ ફીલ ઓલ ઓફ ધીસ Okay. એક્ઝિસ્ટ. ઇવન ઇફ ઇટ ડઝ તો ઇટ ઇઝ ફોર ચીપ થ્રિલ. હા, એટલે એ જ કહું એમાંથી છું. તમને એમાંથી શું મળી ફાયદો જવાનું શું છે? થવાનો છે? કંઈ નથી કંઈ નથી થવાનો, રાઈટ. અને સ્પેસિફિકલી જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આપણી એટલી માંડ ગ્રો કરે છે ને, વિથ દર ઇઝ વેરી ગુડ કોન્ટેન્ટ કમિંગ ઇન ઓલ ધ ફોર્મ્સ, રાઈટ. મિની ફોર્મ્સમાં કયો, કે પછી વેબ સિરીઝ ફોર્મમાં કયો, કે પછી મૂવીઝ ફોર્મમાં કયો, એવરીથિંગ ઇઝ કમિંગ. Do you fear anything can go wrong at this moment? Anything can go wrong. Any particular thing if happens? I Like always something કે જે believe કે તમારા માઇન્ડમાં એવું છે કે યાર આવું ના થાય તો સારું, સોરી. ઇન્ટેન્ટ ખરાબ ન થાય તો સારું, હું એવું જ માનું છું. ફિલ્મો આવશે જશે, સારી હશે, ખરાબ થશે, ફ્લોપ થશે, હિટ થશે, પણ ઇન્ટેન્ટ જળવાઈ રહેવું જોઈએ. તમે જે ઇન્ટેન્ટથી જોડાયા છો, જસ્ટ થિંક અબાઉટ ઇટ. આ એક ચોઝન પ્રોફેશન છે. ઇટ્સ નોટ અ પ્રિવિલેજ ફોર એવરી વન. યુ આર ધ પ્રિવિલેજ વન, યુ આર ધ ચોઝન વન. અને જો તમે એ વસ્તુને ગ્રાન્ટેડ લઈ લો, તમને એવું લાગે કે તમે એની ઉપર રાઇડ કરી શકતા હોવ, જે દિવસે આ ઇન્ટેગ્રિટીનો પ્રોબ્લેમ આવ્યો, જે દિવસે તમને આ ડિસઓનેસ્ટી આવી, એ દિવસથી બધું જ ખરાબ થવાનું છે તમારી સાથે, કે તમે જે રીતે યોગદાન આપી રહ્યો છો ઇન્ડસ્ટ્રીમાં એની સાથે પણ. તમારા એક નાનકડી એવી ડિસઓનેસ્ટ અટેમ્પ્ટ કે એફર્ટ કે કોન્શિયસ એફર્ટથી ઘણું ખાસું એવું નુકસાન થઈ શકે છે. કારણ કે મેં થોડા ઘણા ક્રિએટર્સ જેનો ક્યાંક મળ્યો છું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મ બનાવવા માટે સબસિડી મળતી હોય છે.
હા તો રાઈટ. એટલે ઘણા એવા ક્રિએટર્સને 2-4 ક્રિએટર્સ છે એવા જેને મેળવ્યો કે જેમ કે આપણે ફિલ્મ બનાવી નાખીએ, સબસિડી મળશે ને એના માટે. દે ડોન્ટ ક્રિએટ ફોર ધ સેક ઓફ ધી આર્ટ. પણ ફિલ્મ મેકિંગ આર્ટ ફોર્મ છે બી નહીં. ઇટ્સ અ આર્ટ એન્ડ ક્રાફ્ટ વિચ ઇઝ ફોર વિચ યુ હેવ ટુ પે હેવી પ્રાઇઝીસ, સો યુ વિલ ઓલવેઝ થિંક અબાઉટ કમર્શિયાલિટી ટુ ઇટ. એમાં કંઈ ખોટું છે જ નહીં. There are તમે people who only commercial- think about the commerciality કે ભાઈ આપણને સબસિડી મળી જાય ને એટલે આપણે તે છતાં એને બનાવવું તો પડે જ છે ને. બનાવ્યા વગર તો કંઈ થવાનું નથી. તો બનાવવા માટે જે બેસિક ઉપકરણો કે સાધનો કે મગજ કે હાર્ટ જોઈશે એ તો આવવાનું જ છે. તો ભલે તમારું ધ્યેય કે ઉદ્દેશ્ય કમર્શિયલ કે જે પણ કારણો હોય કે સબસિડી હોય, પણ ત્યાં સુધી પહોંચવા માટે પ્રોસેસ તો આ જ છે. તો કાં તો યુ કેન સ્ટાર્ટ ફ્રોમ હિયર ઓર યુ કેન સ્ટાર્ટ ફ્રોમ ધેર, બટ યુ વિલ હેવ ટુ ગો થ્રુ ધીસ પ્રોસેસ. તો એમાં કંઈ ખોટું છે જ નહીં. કોઈ સબસિડી માટે બનાવે છે, બનાવો, વાંધો નથી. જ્યાં સુધી તમે ડિસઓનેસ્ટ થઈ ગયા તો એ નહીં બને. બટ એમાં કોન્ટેન્ટ એવું બની ગયું કે વિચ બ્રિંગ્સ ડાઉન ધ ઇન્ડસ્ટ્રી બેક અ લિટલ, રાઈટ. વચ્ચેના ટાઈમમાં એવું થયું હતું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બેક ટુ બેક થોડાક એવા કોન્ટેન્ટ આવતા હતા કે જે જેન્યુન એફર્ટ્સ નહોતા દેખાતા, રાઈટ. તો એને લીધે પાછી એમ એવી વાત સાંભળી કે યાર 2-4 સારા મૂવી આવી ગયા, હવે પાછું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કંઈ સારું નથી આવતું, રાઈટ. તો એને લીધે આખી ઇન્ડસ્ટ્રી ડાઉન આવી શકે. તો એ તો સાયકલ છે. કોઈ પણ બિઝનેસનો આ સાયકલ છે. કાલે ઉઠીને તમે કોઈ પણ બિઝનેસ લો, પેઇન્ટનો બિઝનેસ લો, પેઇન્ટમાં 10,000 કંપનીઓ હશે જે પેઇન્ટ બનાવે છે. એમાંથી 5 કંપની એવું કામ કર્યું જેના કારણે પેઇન્ટમાં ભેળસેળ થઈ ગઈ કે કંઈક એવું થયું, જે પણ થઈ શકે છે. આઈ ડોન્ટ નો ટેકનિકલી શું થઈ શકે, પણ જે પણ એવું થયું જેના કારણે પબ્લિક ઇમ્પેક્ટ પડ્યો કે જે પણ થાય, તો આખી પેઇન્ટ ઇન્ડસ્ટ્રી ડૂબશે ને. અને પાછું એમને દે વિલ હેવ ટુ રાઇઝ ફ્રોમ ધી એશિસ. તો ધીસ ઇઝ એપ્લિકેબલ ટુ એવરી ઇન્ડસ્ટ્રી. સ્પેસિફિકલી ગુજરાતી કેમ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કેમ, ઇટ કેન હેપન ટુ એનીવન, એવરી ઇન્ડસ્ટ્રી, એની ઇન્ડસ્ટ્રી. ફેર ઇનફ. ઇટ્સ અ સાયકલ ઓફ એન ઇન્ડસ્ટ્રી. રાઇઝ એન્ડ ગ્રોથ, હા, ઓબ્વિયસલી. સારું ખરાબ, સારા લોકો ખરાબ લોકો, રાઇઝ એન્ડ ગ્રોથ, કાં તો ડાઉનફોલ, વોટેવર. એકબીજાના વાક, બિકોઝ તમે એક ઇન્ડસ્ટ્રીનો ભાગ છો તો એકબીજાના વાકે ક્યાંક તો થોડું ડાઉન અપ ડાઉન બે ચાલવાનું જ છે. કોઈ સારી ફિલ્મ લીધે બધી ફિલ્મ્સ ચાલી શકે, બધી ફિલ્મ્સને અપરાઇઝ મળી શકે છે. 2-4 ખરાબ ફિલ્મો લીધે બધી ફિલ્મને ડાઉન ગ્રેડ મળી શકે છે. બિલકુલ. ઓકે, આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના હિસ્ટ્રીઝ જોતા હોય, અને તમે પણ કદાચ વિસ્લિંગ વુડ્સમાં જ્યારે સ્ટડી કર્યા, તમે ઘણી બધી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સ્ટડી કરી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે સ્ટડી કરે છે ત્યારે બહુ નાનકડી છે. વોટ ડુ યુ થિંક એનું રીઝન? એકચ્યુઅલી એમ જોવા જાઓ કે તમે કોઈ ફિલ્મ સ્કૂલની લાઇબ્રેરીમાં જાઓ તો બહુ ઓછી ગુજરાતી ફિલ્મો તમને ત્યાં જોવા મળશે. બટ ઇફ યુ લુક એટ ઇટ ફ્રોમ અનધર પર્સપેક્ટિવ તો તમને ખબર પડશે કે પહેલી જે ફિલ્મ બની હતી એમાં પણ ગુજરાતીનો હાથ હતો. પછી પહેલી ટોકી ફિલ્મ જ્યારે બની એ પ્રોડ્યુસર્સ, એ સ્ટુડિયો ગુજરાતી ચલાવતા હતા. એટલે એક રીતે ગુજરાતીઓનું યોગદાન બહુ જ રહ્યું છે. સમહાઉ ઇફ યુ લુક એટ ઓનલી ધ લાઇબ્રેરી તો તમને એવું લાગશે કે બહુ ઓછી ફિલ્મો છે. હા, પણ ઇફ યુ લુક એટ ધ બોડી ઓફ વર્ક ત્યારે ઘણું ખાસું એવું ગુજરાતીઓએ કર્યું છે. બી ઇટ ડિસ્ટ્રીબ્યુશન, બી ઇટ પ્રોડક્શન, બી ઇટ એક્ટિંગ, બી ઇટ ડિરેક્ટર ઓલ્સો. તો એવું નથી કે સાવ કાંઈ નથી. જે છે એ છે જ, અને એ હિસ્ટોરિકલ જ છે. એમાં કોઈ બે રાય નથી. ઓકે. અને તો પછી વચ્ચે એક બ્રેક ગુજરાતી ફિલ્મ્સમાં એક બહુ મોટો ગેપ આવી ગયો હતો, રાઈટ. કે જ્યારે પહેલાં એક ફિલ્મ બનતી હતી વિથ અ પર્ટિક્યુલર વે, અને પછી જે મોડર્ન અર્બન્સ ને આ બધું સ્ટાર્ટ થયું, એ બે વચ્ચે એક ઘણો ખાસો એવો ગેપ આવી ગયો હતો. એકચ્યુઅલી કંઈક થયું નથી, કારણ કે ફિલ્મો તો બનતી જ હતી. તમે કદાચ જોતા ત્યારે થયા જ્યારે તમને યોગ્ય લાગ્યું જોવા માટે, પણ ફિલ્મો તો બનતી જ આવી છે. આ ઇન્ડસ્ટ્રી હવે ઓલમોસ્ટ મોર દેન 80 years ઓલ્ડ છે. તો ફિલ્મ હેવ બીન કેપ્ટ ઓન બીન મેડ. સો એવું કંઈ નથી કે ગેપ આવી ગયો ને વચ્ચે બંધ થઈ ગયું ને કોઈ કંઈ બનાવતું નહોતું. કદાચ વચ્ચે જોનાર વર્ગ અલગ હતો, અને કદાચ ઓછું બી થયો હોય કે વધ્યું પણ હોય, એ મને ખબર નથી. બટ દેર હેવ ઓલવેઝ બીન ફિલ્મ્સ અરાઉન્ડ અસ. મેં તો નાનપણમાં એટલી બધી ગુજરાતી ફિલ્મો જોઈ છે. એટલે નાનપણમાં આપણે લોકો જોતા હતા, પછી ઓલમોસ્ટ આફ્ટર 2010 પછી પાછો એક અપગ્રોથ ચાલ્યો છે. બાકી વચ્ચે ઇટ વોઝ ઈધર અ વેરી કોન્સ્ટન્ટ થિંગ કે આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, એ ટાઈપનું થઈ ગયું હતું. એટલે જેને કહે તમે રજિસ્ટર થયેલી એવી, લોકોના માઇન્ડમાં રજિસ્ટર થયેલી એવી ફિલ્મ્સ મે બી નથી એવી. ના, એવું નથી. એટલે
કોને રજિસ્ટર કરી એના પર બી ડિપેન્ડ કરે છે. તમે રજિસ્ટર નહીં કરી હોય પણ ફિલ્મો તો ઘણી બનતી હતી. એટલે અર્બન અત્યારે આમ કેવી રીતે જે આગળ ટેગ લાગી ગયો કારણ કે મેં માર્કેટિંગમાં યુઝ કર્યો ટેગ એન અર્બન ગુજરાતી ફિલ્મ. પણ એની પહેલાં પણ મોહનના મંકીઝ આવી હતી, લવ ઇઝ બ્લાઇન્ડ આવેલી, કે આશીષ કક્કડની બેટર હાફ આવેલી, એ બધી આવી હતી જે પ્રોબેબલી વર મેન્ટ ફોર મલ્ટીપ્લેક્સ ઓડિયન્સીસ. Did it reach the right ઇવન કેવી audience? રીતે જઈશ ડિડન્ટ રીચ ટુ અ લોટ ઓફ પીપલ. એક આફ્ટર મેથ હતું કેવી રીતે જઈશ, આફ્ટર બે યાર અને છેલ્લો દિવસ, ત્યાર પછી લોકોએ જોયું કે અચ્છા બની રહી છે ગુજરાતી ફિલ્મો. એના રેસિપ્રોકેશનમાં એક સોર્ટ ઓફ પાછળ જઈને જોવામાં આવ્યું કે અચ્છા આવી પણ પ્રકારની ફિલ્મો બની ચૂકી છે. ઓકે. અને વિસ્લિંગ બુથની જ વાત નીકળી તો હાઉ મચ હેઝ સ્ટડી ઇમ્પેક્ટેડ યોર વે ઓફ ડિરેક્શન, કે તમારી ફિલ્મ લાઇનમાં એને તમને કેટલું હેલ્પ કર્યું છે? ટોટલી. જે પણ હું આજે છું અને જે પણ હું નથી એ બધું જ ફિલ્મ સ્કૂલના કારણે છે. જો વિસ્લિંગ વુડ્સ ન થયું હોત તો મારા માટે એક અલગ જ દ્વાર કે એક અલગ જ બારી ન ખુલી હોત. અને જીવન જીવવાની બારી હું કહું છું, માત્ર ફિલ્મ મેકિંગ નહીં, માત્ર કરિયર નહીં, માત્ર પ્રોફેશનલ કરિયર નહીં, પણ જીવન જીવવાની આ રીત બદલાઈ ગઈ ફિલ્મ સ્કૂલ ગયા બાદ. તો ઇફ દેટ વુડન્ટ હેવ હેપન ટુ મી, આઈ ડોન્ટ થિંક આઈ વુડ હેવ બીન ધ સેમ પર્સન. ઓકે. અને અત્યારે આટલી બધી ફિલ્મો બની રહી છે ગુજરાતી, ધ એક્ટર્સ આર ફ્રોમ હિયર, ડિરેક્ટર્સ આર ફ્રોમ હિયર, પણ હજી જે ટેકનિકલ ટીમ જે કહેવાય, રાઈટ, હુ ક્રિએટ્સ વોટ અ ડિરેક્ટર વોન્ટ્સ, રાઈટ, એ ગુજરાતીની જગ્યાએ મુંબઈથી ને અહીંયાથી વધારે આવે છે. એની પાછળનું લોજિક ઓર એટલે રીઝન? આમાં આપણે કોઈ પ્રાંતવાદમાં ના જઈએ તો સારું, પણ પ્રાંતવાદમાં નથી, બટ ઇટ ઇઝ જસ્ટ લાઈક કે પણ આ વાત ઇકોસિસ્ટમની છે. જ્યાં ઇકોસિસ્ટમ હશે ત્યાં સહેલાઈ હશે બનાવવાની. તમને બધા જ પ્રકારની, ઇટ્સ લાઈક અ માર્કેટ. એક બજારમાં તમે જુઓ તો વાસણની દુકાન લાઇનસર 20 હશે, તો એ બજારમાં તમને દરેક પ્રકારના વાસણો મળી જશે, અને એને બનાવનાર જે વ્યક્તિઓ છે એ પણ તમને બહુ સારી રીતે મળી જશે. જો એ ઇકોસિસ્ટમ ફિલ્મોમાં ગુજરાતીમાં નથી તો એનો મતલબ છે એકા દુક્કા દુકાનો છે, વધારે નથી. તો એના માટે હવે તમારે આઉટસોર્સ કરવું પડશે, તમારે ક્યાંક બહાર જવું પડશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરીને લાવવું પડશે. તો ઇટ ઇઝ દેટ. પણ બહુ જ મોટું જે લેકિંગ ફેક્ટર છે આઈ થિંક એ ફિલ્મ એજ્યુકેશન છે, જે ગુજરાતમાં અત્યારે નથી. ટેકનિકલ એજ્યુકેશન હોય કે અધરવાઇઝ પણ ક્રિએટિવ એજ્યુકેશન હોય. જો એક ફિલ્મ સ્કૂલ હોય તો આ જ બધી વસ્તુઓ પછી તમે ક્યારેય એવું નહીં કહો કે મુંબઈથી કલાકારો આવે છે કે મુંબઈથી કસબીઓ આવે છે. એ ગુજરાતથી જ આવી શકે છે, અને અત્યારે બી આવે છે. એ શું છે કે એમની ફોર્મલ ટ્રેનિંગ માટે કદાચ મુંબઈ જાય છે, પછી કામ માટે મુંબઈમાં હોય છે. તમે એમને ફોન કરો, એ ગુજરાતી જ છે, ક્યાંક કોઈક રાજકોટનો છે, ક્યાંક કોઈક વડોદરાનો છે, ક્યાંક કોઈક અમદાવાદનો છે, એ આવી જાય છે ને એમનું કામ કરે છે. સો તમારા હિસાબે ગુજરાતને એક સારી ફિલ્મ સ્કૂલની રિક્વાયરમેન્ટ છે? બિલકુલ છે. વાય નોટ ટેક ધ ટોર્ચ, બી અ ટોર્ચ બેરર ફોર ઇટ? નેવર સે નેવર. Might happen. માઇટ હેવ. Not now, not later, maybe sooner, maybe later. એટલે હજી પ્લાનમાં નથી બેસાડ્યું? પ્લાન તો આમે નથી કરતો. અરે સોરી, ભૂલાઈ ગયું. ઓકે. What are the upcoming projects that you are very much excited about? I have a problem of getting excited every day about something. તો એક્સાઇટમેન્ટ દરરોજના પેટે હોય છે. તો દરરોજે કંઈક ના કંઈક વસ્તુ એક્સાઇટ કરતી હોય છે. કોઈક વાર્તા એક્સાઇટ કરતી હોય છે, કોઈક વાર્તા પેટની અંદર આમ ઉછલકૂદ કરતી હોય છે. તો ઓહો ઇઝ દેટ સ્ટ્રીમ જેના થકી અમે લોકો એ વાર્તા કહેવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. તો રાઇટ નાઉ ધ મોસ્ટ એક્સાઇટિંગ થિંગ ઇઝ ઓહો ગુજરાતી. એટલે અત્યારે ફિલ્મ્સ ઉપર થોડું ઓછું ફોકસ? એવું નથી. ઓહો ગુજરાતી ઇઝ અ ન્યૂ બેબી. તો એને જરાક તમારે ઘરમાં જે બે બાળકો હોય તો તમે એક મોટો બાળક હોય પછી જેમ જ નવો બાળક આવે તો તમારે થોડુંક ધ્યાન એ બાજુ જાય છે, પછી તમે ફરી એને બેલેન્સ કરી લો છો. સો ઇટ્સ દેટ. ઓકે. ઇફ યુ હેડ ટુ સે few wisdom words to the ગુજરાતી content creators અને બી ગુજરાતી ઓડિયન્સ? વિઝડમ વર્ડ્સ તો ના કહી શકાય, બટ ફ્રોમ વોટ એવર આઈ હેવ અન્ડરસ્ટુડ અને જે મને યોગ્ય લાગે છે કહેવા લાયક, અને પછી ઇટ્સ અપ ટુ ધ પર્સન હુ વોન્ટ્સ ટુ ટેક ઇટ. આઈ થિંક ફોર હુ એવર ઇઝ અ ક્રિએટર દેર આર ટુ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ કે તમને મનમાં કંઈક આવ્યું અને તમને લાગે કે તમારે આ વાત કહેવી છે,
કે આ વાર્તા કહેવી છે તો તમારે પાણી નાખવાની જરૂર નથી, તરત ઝંપલાઈ લેવું જોઈએ. કોઈ આવીને તમને કંઈ પીરસવાનું નથી. તમારે જે કરવું છે એ તમારે જ કરવું પડશે. કોઈ તમારા માટે નિમિત્ત બનશે એ અપેક્ષા સાથે તમે આગળ ના વધી શકો, રાધા તમે વધશો જ નહીં આગળ. તો એક એ વાત છે. બીજું, કોન્ટેન્ટની કમી નથી આ દુનિયામાં, પણ ઇન્ટેન્ટની 100% કમી છે. તો તમારું ઇન્ટેન્ટ જે છે એ બહુ પાયસ, ઓનેસ્ટ અને પ્રામાણિક હોવું જોઈએ. તમે શું કામ આ વાર્તા કહેવા માગો છો એ તમે કોઈને ન પૂછો, એના કરતાં તમારી જાતને પૂછો. એ વાર્તા જે તમારી અંદર આવી છે એને પૂછો અને પછી તમે ઝંપલાવો તો આઈ એમ શ્યોર તમે એ વાર્તા કહી શકશો અને ઇન્ટેન્ટથી કહી શકશો, એ ઈમાનદારીથી કહી શકશો. એ બહુ જ જરૂરી છે. કોન્ટેન્ટ કરતાં ઇન્ટેન્ટ વધારે અગત્યનું છે એવું મારું માનવું છે. અને બીજું કોને ટુ ધ ઓડિયન્સ આઈ થિંક મને જેટલી પણ વખત એવો મોકો મળ્યો છે કે હું કોઈની સાથે વાત કરતો હોઉં તો એ મોકાનો હું ફાયદો ઉપાડું છું ને આઈ ઓલવેઝ થેન્ક ધી ઓડિયન્સ. કારણ કે એટલે મેં તો સાક્ષાત ભગવાનને ક્યારે જોયા નથી, પણ જે સ્વરૂપમાં મેં જોયા છે એ ઓડિયન્સના સ્વરૂપમાં જોયા છે. અને ઓડિયન્સ જ આપણું ભગવાન છે. એમના માટે જ અમે લોકો જે પણ ગળમથલ કરતા હોઈએ છીએ જીવનમાં એ એમના માટે કરતા હોઈએ છીએ, એમને રાજી કરવા માટે કરતા હોઈએ છીએ. જેમ આપણે ભગવાનની સામે પૂજતા હોઈએ છીએ, એમને રાજી કરવાના પ્રયાસો કરતા હોઈએ છીએ, એ જ પ્રયાસો કોઈ પણ ફિલ્મ મેકર એના ઓડિયન્સ માટે કરે છે. તો આઈ એમ ઓલવેઝ ગ્રેટફુલ કે આ ઓડિયન્સે અમને બ્લેસ કર્યું. જ્યારે કોઈક વસ્તુ સારી ન બની હોય કે એમને યોગ્ય ન લાગતી હોય તો ત્યારે અમને ઠપકો પણ આપ્યો છે, ટકોર પણ કરી છે, સૂચનો પણ આપ્યા છે. તો ઓડિયન્સથી મોટું તો કોઈ ભગવાન છે જ નહીં. અને આઈ એમ ગ્રેટફુલ કે અત્યાર સુધીની મારી જર્નીમાં ઓડિયન્સ હેઝ બીન અરાઉન્ડ મી. ઇફ એક વ્યક્તિ જે ભક્તિ કરતો હોય એને ભગવાનનો આભાસ ન થાય તો એ સતત ભક્તિ કર્યા કરશે અને એક પોઈન્ટ પછી એને એવું લાગશે કે કદાચ ભગવાન છે જ નહીં. એક પોઈન્ટ પછી એ ક્યારે આવે છે એ પોઈન્ટ ખબર નહીં, પણ એ કદાચ આવી શકે છે. એવું જ ફિલ્મ મેકર સાથે છે. એ સતત બનાવ્યા કરશે, પણ જો એને ઓડિયન્સ નહીં મળે તો કદાચ એનો વિશ્વાસ એ ભગવાન પરથી, એ ઓડિયન્સ પરથી ઉઠી જશે. પણ મારા કેસમાં આવું નથી થયું. મને મારી ઓડિયન્સ મળી છે એટલે મને મારા સાક્ષાત ભગવાનનો સ્વરૂપ જોવા મળ્યો છે. એમને પૂજવાનો મને મોકો મળ્યો છે દર વખતે. અને એ લોકોએ મને બ્લેસ કર્યા છે. જ્યાં ટકોર આપવી ત્યાં ટકોર આપી છે, જ્યાં સૂચનો આપવા છે ત્યાં સૂચનો આપ્યા છે. એટલે આઈ એમ ઓનલી ગ્રેટફુલ. એન્ડ જો તમે લોકો ના હોત તો હું પણ ના હોત. એક સર્જક માત્ર ને માત્ર એના પ્રેક્ષકોના થકી જ હોય છે. જો પ્રેક્ષકો ના હોત, એમનો પ્રેમ ના હોત કે એમની ટકોર ના હોત તો સર્જક જ ના હોત. દેટ અપ્લાઇઝ ટુ મી. તો એવું ક્યારેય અવઢવ થઈ છે કે જ્યાં તમારે ચૂઝ કરવું પડે કે તમારે કોઈ વસ્તુ તમારા સેલ્ફ સેટિસ્ફેક્શન માટે બનાવી છે અથવા ઓડિયન્સ સેટિસ્ફેક્શન માટે બનાવી છે? તમારું સેલ્ફ સેટિસ્ફેક્શન જ તમારા ઓડિયન્સનું સેલ્ફ સેટિસ્ફેક્શન છે. તમે શું છો? તમે ઓડિયન્સ જ છો. તમે એ જ સ્વરૂપ છો જે તમે જોવા માગો છો. તો it's like you are chasing God and the God is within you. So if you are satisfied, I'm sure there is someone out there. If not લાખો લોકો નહીં હોય, કદાચ કરોડો લોકો નહીં હોય, હજારો લોકો પણ નહીં હોય, કદાચ 100 લોકો પણ નહીં હોય, કદાચ એક માણસ હશે, પણ એ તો છે જ. તો તમને તમારી ઓડિયન્સ મળી જ રહે છે. So then it is more of self-satisfaction? The process is self-satisfaction. તમે ફિલ્મ મેકિંગ પ્રોસેસમાં જો તમે સેટિસ્ફાઈડ ના હો તો તમને નેક્સ્ટ ટાઈમ કંઈ પણ કરવાનો ધ્યેય જ નહીં મળે. અને બીજી બાજુ તમે તમારું સર્જન કર્યા બાદ ક્યારેક સેટિસ્ફાઈડ હોતા પણ નથી. હું આજની તારીખમાં મારી ફિલ્મો પાછળ વળીને જોઈ જ નથી શકતો. મને આટલું બધું દેખાય છે એમાં કે અરે મિસ્ટેક્સ છે, પ્રોબ્લેમ્સ છે, આ છે, તે છે. બટ દેટ ઇઝ ફ્રોમ ધ ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યૂ કે પછી કોઈ ક્રિએટિવ પોઈન્ટ ઓફ વ્યૂથી. પણ બનાવતી વખતે હું એક રસમાં હતો, એક આધ્યાત્મિક મેડિટેશનલ ઝોનમાં હતો. અને એ વખતે મને દરેક મોમેન્ટ, દરેક ક્ષણ મને ગમી છે, સારી ખરાબ બધી જ. તો મને એ ગમ્યું જ છે. અને એટલા માટે જ કદાચ લોકોને ગમ્યું છે કે કદાચ થોડાક ઓછા લોકોને ગમ્યું હશે. પણ મને ન ગમ્યું હોય તો હું કદાચ એને બહાર જ ના લાવું. કારણ કે એ પ્રોસેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રિઝલ્ટ તો ઇમ્પોર્ટન્ટ છે જ નહીં.
એ પ્રોસેસમાં તમને મજા આવવી જોઈએ. કંઈક નવું કર્યું, કંઈક ચેલેન્જિંગ કર્યું, કંઈક એવી વસ્તુ કરી જે તમારે તમને એવું લાગ્યું કે હું તો કદાચ કરી જ નહોતો શકતો પણ મારાથી થઈ ગઈ અને મારાથી કહેવાઈ ગઈ આ વાર્તા અને લોકોએ સાંભળી પણ ખરી. ડઝ ઇટ સેટિસ્ફાઈ, એટલે કહી શકાય કે ઇટ શુડ સેટિસ્ફાઈ અ લિટલ બિટ ઓફ યોર ઈગો. ઈગો ઇઝ આર કાઇન્ડ ઓફ અ પર્સનાલિટી સોલ. ઈગોને આપણે બહુ નેગેટિવ વર્ડમાં લઈ લીધો છે, બટ ઈગો ઇઝ અ કાઇન્ડ ઓફ યોર ઇનર કેરેક્ટર, પર્સનાલિટી, સોલ. ઇટ હેઝ એનલાઇટન્ડ મી અ લોટ ઓફ ટાઈમ્સ. અને ઘણી વખતે કેવું થાય છે કે ચલો એક બીજો સારો ખરાબ દાખલો આપું કે તમે એક નોર્મલ હ્યુમન બિઈંગ છો, તમારી અંદર એક ક્રિએટિવ સોલ આવે છે, તમે એના થકી એક વાર્તા કહો છો અને એ ક્રિએટિવ સોલ કારણ કે અંદર છે તમારા સિસ્ટમમાં, તો તમને એની મજા આવે છે. તમે અરીસામાં તમારી જાતને જોઈને કહો છો યાર ક્યાં બાત હે. હું તો ઘણી વખતે એવા શોટ લેવાઈ જાય છે મારાથી અને હું કહું છું ક્યાં બાત હે યાર અભિષેક, ક્યાં બાત હે, અમેઝિંગ, મસ્ત કામ કિયા તુને. દેટ આઈ એમ નોટ એકચ્યુઅલી પેમ્પરિંગ માય ઈગો, આઈ એમ ટેલિંગ ધીસ ટુ માય સોલ. જે ક્રિએટિવ સોલ આવ્યું છે અંદર કે યાર વેરી ગુડ, થેન્ક યુ સો મચ ફોર કમિંગ ઇન મી એન્ડ મેકિંગ મી ધ મીડિયમ ઓફ વોટ એવર આઈ ડીડ. અને એક નાનકડો શોટ હોઈ શકે છે, એક નાનકડો ડાયલોગ હોઈ શકે છે, એક આખો સીન હોઈ શકે છે, એક આખી ફિલ્મ હોઈ શકે છે, એક આખું પ્રોસેસ કે એક આખું કરિયર હોઈ શકે છે. સો ઇટ્સ દેટ યુ ડોન્ટ ડુ ઇટ, there is something that comes in you, makes you the medium to do it. આની પછી એક વિચાર આવ્યો કે એક ડિરેક્ટર માટે રાઇટિંગ પાર્ટમાં ઇન્વોલ્વ થવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે? દરેક પ્રોસેસમાં દરેક પાર્ટમાં ઇન્વોલ્વ થવું જરૂરી છે. તમે ક્યાંય પણ તમારું ધ્યાન ભટકાઈ ના શકો. તમારું ઇન્વોલ્વમેન્ટ હોવું જ જોઈએ. તમારું ઇન્વોલ્વમેન્ટ ના હોય તો તમે કઈ રીતે વાર્તા કહેશો? એ વાર્તા લખાતી વખતે હોઈ શકે છે, એક શોટ ટેકિંગ વખતે હોઈ શકે છે, એક્ટર પાસેથી પરફોર્મન્સ કાઢાવતી વખતે હોઈ શકે છે, એક પોસ્ટ પ્રોડક્શનમાં એડિટ વખતે હોઈ શકે છે. એટલે જ તો ડિરેક્ટર દરેક પ્રોસેસમાં હોય છે. ડિરેક્ટર ઇઝ ધ ઓનલી વન જે સ્ટાર્ટથી કાં તો ઇન્સેપ્શનથી લઈને એના અંત સુધી હોય છે. એ એટલા માટે જ હોય કારણ કે જો એ ઇન્વોલ્વ ન હોય તો પછી એની ઓનરશિપ કઈ રીતે આવશે કે મારા થકી આ વાર્તા કેવડાઈ ગઈ છે. એટલે મારો એ જ ઓલો હતો કે શું તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે કે વાર્તા હજી લખાવાની સ્ટાર્ટ થઈ હોય ત્યારથી તમે એનો ભાગ બનો, કે વાર્તા લખાઈને આવી જાય ત્યારે? ઇટ કેન હેપન એની વે. ઓકે, તમને વાર્તા આવી બી શકે છે, તમારા મનની અંદર આવી શકે છે, કાં તો વાર્તા ચાલતી ચાલતી તમારી પાસે પણ આવી શકે છે. હા, એટલે ઘણી વાર માની લો રાઇટર આખું રેડી કરીને આવે ને તમને તમારી પાસે પીરસે, હોઈ બી શકે છે. કેન તમને જે એક્સાઇટ કરે છે એ તમે કરશો. ઓકે. અને વેર ડુ યુ ડિસાઇડ કે તમારે આ મૂવી માટે પ્રોડ્યુસર બનવું છે ને આ મૂવી માટે ડિરેક્ટર બનવું છે? જ્યારે મને અંદરથી એવી ફીલ આવે કે કદાચ હું આ વાર્તા કહેવા માટે માધ્યમ નથી પણ કહેવડાવવા માટે માધ્યમ બની શકું છું. એન્ડ દેર ઇઝ નથિંગ બેટર ફોર મી પર્સનલી ધેન ટુ હેલ્પ ઓર એમ્પાવર ઓર લેટ સમવન સે અ સ્ટોરી ધેન ટુ મી ઓનલી સેઇંગ ઇટ. એનું કારણ છે કે જ્યારે તમને એવું લાગે છે કે તમને ચૂઝ કર્યું છે આ વાર્તા કહેવા માટે, ત્યારે તો એક પ્રકારનું સેટિસ્ફેક્શન હોય જ છે. પણ તમે જ્યારે કોઈના માટે પ્રોડ્યુસ કરો છો ત્યારે તમને એવું સેટિસ્ફેક્શન આવે છે કે આઈ વોઝ ધ મીડિયમ ટુ ફાઇન્ડ અનધર પર્સન ઇન વિચ ધ સ્ટોરી કુડ રિસાઇડ એન્ડ ટુ બી ટોલ્ડ. સો એનાથી મોટું ગ્રેટિફિકેશન કંઈ ના હોઈ શકે, એનાથી મોટું એમ્પાવરિંગ કોઈ ના હોઈ શકે. તમને જે પ્રકારનું સેટિસ્ફેક્શન એમાં મળશે, મને ખ્યાલ છે આજે બી રોંગ સાઈડ રાજુનું સ્ક્રીનિંગ હતું, સતત મારી નજર નિખિલ બાજુ હતી કારણ કે આઈ કુડ સી કે oh, I have been instrumental in someone living his dream and telling a story. What else can that be? And એ સૌથી અપ્રતિમ ફિલિંગ છે આફ્ટર ધ ફિલિંગ ઓફ ટેલિંગ ધ સ્ટોરી યોર ઓન સેલ્ફ. એટલે એ જ કયા બાળકને પોતે ઉછેરવું અને કયા બાળકના ઉછેરમાં ભાગ તો બનવું, પણ જસ્ટ આપણે કહે ને સ્કૂલમાં ટીચર કેમ. તો એ કેવું છે, બહુ સિમ્પલ ભાષામાં કહું ને કે તમે કોઈને કોઈ ફિલ્મ રેકમેન્ડ કરો અને પાછો આવીને તમને કે ક્યાં બાત હે યાર, બહુ સોલિડ ફિલ્મ રેકમેન્ડ કરી, એના કારણે મારું જીવન બદલાઈ ગયું. એમાં તમને કેટલું હાઈ મળશે, તમને
તમને કેટલી સેટિસ્ફેક્શન મળશે, કારણ કે યુ જસ્ટ એન્ડોર્સ્ડ સમથિંગ. તો ઇટ્સ લાઈક દેટ, आई एंडोर्स्ड अ स्टोरी और आई एंडोर्स्ड अ वॉइस टू द स्टोरी कि सुन मैं नहीं, ये तेरी कहानी कहेगा. और जब वो करेक्ट हिट होती है, मतलब हिट नॉट द बॉक्स ऑफिस हिट, बट इफ इट हिट्स द राइट कॉर्ड, यू फील द सेटिस्फेक्शन. आई हैव बीन निमित्त टू दिस, आई हैव बीन द मीडियम ऑफ दिस. લાઈફ ચેન્જની તમારી વાત આવી. તમારી લાઈફની કોઈ 2-4 ફિલ્મો ઓર ઇવન એક ફિલ્મ કે જેને તમે કીધું કે લાઈફ ચેન્જ કરી નાખી, લાઈક તમે કોઈને સપોઝ જસ્ટ તમે એક્ઝામ્પલ આપ્યું, માંથી એક વાત નીકળી કે તમારી લાઈફની એવી કોઈ ફિલ્મ કે ફિલ્મ્સ છે કે જેને તમારી લાઈફ ચેન્જ ઘણી બધી ફિલ્મો છે આજની તારીખમાં પણ છે, ભૂતકાળમાં પણ રહી છે, જેને જીવનને જોવાનો એક પર્સપેક્ટિવ બદલી નાખ્યો હોય. પણ જો એક ફિલ્મની વાત કરવી હોય તો લગાન મારા માટે એક એવી ફિલ્મ છે જેને જોયા બાદ મને ખબર નહીં શું ફીલ થયું હતું. એ વખતે તો હું ફિલ્મ સ્કૂલમાં પણ નહોતો, જો આઈ વોઝ ઇન આઈ થિંક માય સ્કૂલ ઓર કોલેજ, મને ખ્યાલ નથી. 2000 સ્કૂલમાં હતો, 2001માં રિલીઝ થઈ હતી ફિલ્મ, 2001 કે 2માં કદાચ, 1માં. તો ત્યારે ભૂકંપનું વર્ષ, 2001. ત્યારે મને લગાન જોઈને, મારા માટે લગાન આજની તારીખમાં પણ એક ફિલ્મ મેકિંગની ટેક્સ્ટ બુક છે, ફિલ્મ નથી એ. તો એ મારા માટે પર્સનલ ચોઇસ છે. તો દેટ્સ હાઉ ઇટ ઇઝ. કરેક્ટ. This is, for me, this is it. મજા આવી, મને પર્સનલી મજા આવી. મને બી મજા આવી. એટલે તમને એક પર્સન તરીકે જાણવાની ઘણા ટાઈમથી ઈચ્છા હતી. અચ્છા. અને કારણ કે નામ તો કેવી રીતે જઈશ ટાઈમથી સાંભળતા જ. અચ્છા, એક માણસ અચાનક ઇન્ડસ્ટ્રીમાં ઘણું બધું ચેન્જ. અચાનક નહોતો આવ્યો હું, એટલે 1986 થી આવેલો છું. That ફિલ્મ અચાનક old આવી ગઈ joke. કદાચ. હા, so ઇન્ડસ્ટ્રીમાં એક માણસ આવ્યો જેને ફિલ્મને ઘણી નવી જ એક દિશા આપીને, દેન ઇટ વોઝ લાઈક કે ત્યારનું એક હતું કે, અને અંદરથી છે ને નાનકડું મારી અંદર એક્ટર એક છે, એટલે જ્યારે કોઈ સારો ડિરેક્ટર એક સારી મૂવી કરીને જાય ને ત્યારે એમ કે વાહ યાર આ માણસને મળવું છે. એક એક્ટરને મળવા કરતાં હંમેશા છે ને ડિરેક્ટરને મળવા માટે વધારે ઉત્સુક હોય, કારણ કે કામ તો ત્યાંથી જ મળવાનું હોય છે. અગ્રીડ, યસ. એટલું તો થોડુંક તો લાલચ રાખવું જ જોઈએ, એમાં કંઈ ખોટું નથી. બટ एक्टर्स क्या क्या रास्ते ढूंढ लेते हैं તો कास्ट होने के लिए. બહુ સારે. એટલે હોપફુલી અમે તમને ક્યારેક હવે હેરાન કરતા રહેશું. જ્યાં સુધી એક્ટિંગ પોર્ટફોલિયો ના મોકલો ત્યાં સુધી તો બરાબર છે. નહીં, એક્ટિંગ પોર્ટફોલિયો મોકલશું પણ એના માટે પાછળ નહીં પડી જાય. મસ્તી કરો. ના, that is completely fine. Thank you so much. Thank you. I hope મજા આવી હશે. તમારે કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો, બાકી હોય તો નહીં. અચ્છા, Top 5 films. હા, Top 5 films. લગાન એ હા, એક તો લગાન છે જ. ફિલ્મ મેકર્સ છે રાધર, ફિલ્મ્સ કરતા. that would be much better. કિઝલોવસ્કી છે, વોંકાર ભાઈ, ઝેંગીમુ, ડેવિડ ફિન્ચર, સત્યજીત રે, ગુરુદત્ત, सूरज बरजातिया, विशाल भारद्वाज, Oh, बिजॉय नाम्बियार, ઘણા બધા છે યાર. લિસ્ટ ઇઝ એન્ડલેસ. shall we cut? I think we have. થેન્ક યુ સો મચ. યોર ક્વેશ્ચન્સ વર વેરી રેલેવન્ટ. મને એવું લાગ્યું જ નહીં કે હું એક કેમેરા ઓન છે અને હું વાર્તો કરી રહ્યો છું, પણ ઘણા બધા લોકો ઘણા બધા સવાલો કરતા હોય છે, પણ ઘણા ઓછા લોકો એવા સવાલો કરતા હોય છે જ્યાં તમને પોતાને કંઈક બોલતી વખતે કંઈક નવું જાણવા મળે, શીખવા મળે પોતાની જાત વિશે. દેટ હેપન ટુ મી, સો થેન્ક યુ. હાય, હું છું શૃંગારુ ગાણી, અને ગુજરાતી લોકોની યાદગાર રાતોની અજાણી વાતો જાણવા સાંભળતા રહો અ નાઇટ બિફોર પોડકાસ્ટ.